વડોદરામાં રખડતા ઢોરની સમસ્યા દિવસે ને દિવસે વકરી રહી છે. ત્યારે વાત કરવામાં આવે તો રખડતા ઢોરે ફરી એકવાર વૃદ્ધ મહિલાને અડફેટે લીધા છે. ત્યારે બીજી તરફ વડોદરા મહાનગરપાલિકાના શહેરના માર્ગો પર રખડતા ઢોરને ત્રાસને ડામવા માટે તંત્ર નિષ્ફળ નીવડ્યું છે. આ બધા વચ્ચે રખડતા ઢોરે અડફેટે આવતા એક વૃદ્ધા મહિલા ઇજાગ્રસ્ત બન્યાના સમાચાર સામે આવ્યા છે. વિગતો મુજબ વડોદરાના ભૂત ડીજાપાક પાસે ગાયોનો દોડતો ટોળાએ રોડની બાજુમાં ઉભેલી એક વૃદ્ધ મહિલાને ગાય ભેંટી ચડાવતા વૃદ્ધ મહિલા ઘાયલ થઈ હતી અને તેઓને હાથમાં ફ્રેક્ચર થવાનું બનાવ સામે આવ્યું છે. વડોદરામાં દિવસે ને દિવસે વધી રહેલા રખડતા ઢોરના ત્રાસના કારણે શહેરની જનતા ત્રાહીમામ પોકારી ઉઠી છે. પાલિકાની ઢોર પાર્ટીના અધિકારીઓ રખડતા પશુઓ પકડવાની કામગીરી યોગ્ય રીતે ન કરતા હોવાના જાહેર જનતા દ્વારા આક્ષેપો પણ કરવામાં આવી રહ્યા છે. અને આવી રીતે વડોદરામાં રખડતા ઢોર યમરાજ સમાન બનતા હોય તેવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. આપણે કારેલીબાગ પેટ્રોલ પંપ છે ને એની આ બાજુ થયું છે ભાઈ, એટલે હું આવતી હતી દવા લઈને, આવેલી આવતી હતી ને રસ્તામાં ગાયું હતું ને તે ગાય પર ભેટી જ મારી દીધી, તો હું રોડ પર જ પડી ગઈ. તો ને બંધારું કેટલું હતું તો એક ભાઈ આવીને મને બચાવી લીધી. એટલે ડોક્ટરે તો પછી આ ફ્રેક્ચર થઈ ગયું તો ઓપરેશન કરવાનું કીધું. આ 20,000 ખર્ચો થયો, હવે કાંઈક એ લોકો મને આપવાના છે. રખડતા ઢોરોને પકડે એમને એની કાર્યવાહી કરવી પડે ને. રખડતા ઢોરોને પકડે, નાના નાના બાળકો રોડ પર રમી નહીં શકતા ભાઈ. રિપોર્ટ સત્ય ડે ન્યૂઝ વડોદરા.